નમસ્કાર. સૌપ્રથમ સુવર્ણપ્રાશન જે છે કે 16 સંસ્કારમાંનું એક સંસ્કાર છે. સુવર્ણપ્રાશન કયા લોકોને કરવાનું છે, કેવા બાળકોને કરવાનું છે, તો 0 થી લઈ અને 16 વર્ષ સુધીની ઉંમરના બાળકોએ આ સુવર્ણપ્રાશનનો એ ફાયદો લઈ શકે છે. હવે એના ફાયદાની વાત કરીએ કે સુવર્ણપ્રાશન જે છે એ તમારા શરીરમાં શું એનો ફાયદો થશે. પહેલું તો રોગ પ્રતિકારક શક્તિ વધે. રોગ પ્રતિકારક શક્તિ વધે એટલે ટૂંકમાં જે એને કહેવાય કે બલવર્ધન છે. બીજું મેધાશક્તિ વર્ધન એટલે કે એના ઇન્ટેલેક્ચ્યુઅલ પાવર, એમનો જે આઈક્યુ લેવલ છે એમાં વધારો થશે. ત્રીજી વસ્તુ કે એની પાચન શક્તિ સારી થશે. જે કંઈ પણ ખોરાક એ લે એનું પાચન કમ્પ્લીટ થઈ જાય તો એમના માટે આવનારા કોઈ કબજિયાતથી લઈને કોઈ આવનારા રોગો થાય નહીં. અને આજે એક આયુર્વેદિક ટોનિક ઇમ્યુનિટી બુસ્ટર જે સુવર્ણપ્રાશન બાળકો માટે ઘણું મહત્વનું છે. આ જે છે સુવર્ણપ્રાશનની અંદર